જય સિયારામ, જય ગૌ માતા. એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટ આયુષ મહેતા. આ શ્વાનને આપ જોઈ શકો છો, ઈજાગ્રસ્ત હોય તો અત્યારે 1962 દ્વારા સારવાર કરેલ છે. 1962ના પાયલોટ આ ભરતભાઈ દાવડા જે એનિમલ કેરનો સંપર્ક કરેલ છે. તમારો ખૂબ ખૂબ આભાર. આ સેવામાં ઉદયભાઈ ગોપિયાની, જય સિયારામ, હિરેનભાઈ ગોસાઈ, જય સિયારામ, આયુષ મહેતા. જય સિયારામ, જય ગૌ માતા. એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટ. ક્યાંય પણ અબોલજીઓ આવી હાલતમાં દેખાય તો એનિમલ કેરનો સંપર્ક કરો. જય સિયારામ, જય ગૌ માતા.